મિત્રો ચોરી ધોઈને આવી રીતે લઈ લીધી છે। તો આજે 250 ચોરી છે। તો આજે ચોરી રીંગણ બટાકાનું શાક બનાવું છું। તો રીંગણ બટાકા પણ આવી રીતે 2 બટાકા અને 4-5 રીંગણ આવી રીતે ધોઈને લઈ લીધા છે। મિત્રો એક ટામેટું, મીઠી લીમડી અને આદુ, લસણ ને લીલા મરચાં આવી રીતે વાટી કાઢ્યા છે। તો આજે ચોરી રીંગણ બટાકાનું શાક બનાવું છું। તો વિડીયોમાં બન્યા રહેજો। વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મિત્રો કુકર મૂકી દીધું છે ગેસ પર। હવે પહેલાં આપણે તેલ નાખી દઈએ। તેલ ગરમ થઈ ગયું છે। પહેલાં આપણે રાઈ નાખી દઈએ, જીરું નાખી દઈએ, મીઠી લીમડી, આદુ લસણની પેસ્ટ। હવે આપણે પહેલાં થોડું શેકાવા દઈએ। મિત્રો હવે આપણે ટામેટાં નાખી દઈએ, હળદર, ધાણા પાવડર, લાલ મરચું દઈએ। હવે બધું મિક્સ કરીને મસાલો આપણે શેકાવા દઈએ ટામેટા જોડે। તો મિત્રો આજે ચોરી રીંગણ બટાકાનું શાક બનાવું છું ચોરીનું। તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો। તો મિત્રો જો આપણા ટામેટા મસ્ત શેકાઈ ગયા છે ને તેલ પણ છૂટું પડ્યું છે, જોઈ લો। તો હવે પહેલાં આપણે ચોરી નાખી દઈએ અંદર। રીંગણને બટાકા નાખી દઈએ। મિત્રો હું કુકરમાં બનાવું છું, 2 સીડીમાં બનીને તૈયાર થઈ જાય ફટાફટ। તો ગરમા ગરમ આપણા ચોરી રીંગણ બટાકા નાખીને શાક બનીને તૈયાર થઈ જશે એવડા ચોરી રીંગણનું। મિત્રો પાણી બહુ નથી નાખવાનું, થોડુંક જ પાણી નાખીએ આપણે। બસ આટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું, જોઈ લો। ચાલો હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈએ। તો ચાલો મિત્રો હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ। તો મિત્રો તમે જોઈ શકો છો કુકરમાં ફટાફટ બની ગયું આપણું ચોરી રીંગણ બટાકાનું શાક અને ચડી પણ ગયા છે ચોરી। મિત્રો હવે ઉપરથી આપણે થોડા ધાણા નાખી દઈએ। તો આપણું ચોરી રીંગણ બટાકાનું શાક બનીને તો તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો। ફટાફટ કુકરમાં બની ગયું, વાર પણ ના લાગી। ચાલો હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ। તો મિત્રો આપણું ચોરી રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। તો ગરમા ગરમ રોટલી જોડે ખાવાની મજા આવી જાય તેવું ચોરી રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર। હવે ઉપરથી આપણે થોડા દાણા નાખી દઈએ। તો તમે જોઈ શકો છો સરસ મજાનું ફટાફટ કુકરમાં બની ગયું, બનતા વાર પણ ના લાગી તેવું ચોરી રીંગણ બટાકાનું શાક બનીને તૈયાર થઈ ગયું। મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ।